જય શ્રી કૃષ્ણ. હું શોભના પટેલ આપને અતિ પવિત્ર અને અતિ મહાન ગ્રંથ એવા શ્રી વ્યાસવલ્લભ રચિત મહાભારતને રાગ રાગિણીમાં વાંચી સંભળાવવાના પાવન કાર્યનો પ્રારંભ કરવા જઈ રહી છું. ભારતના આ મહાકાવ્યમાં જીવનની દરેક મુશ્કેલીઓ માટે સચોટ માર્ગદર્શન અને ભક્તિનો સુગંધિત પ્રસાદ રહેલો છે. તો ચાલો આપણે આ કાર્યની શરૂઆત કરીએ. આદ્ય પર્વ કડવું પહેલું. ગણેશ ગિરજાનંદનને હું પ્રથમ લાગુ પાય, સરસ્વતી માં વસો જીભ્યાએ પૂર્ણ કરો કૃપાય. ભારત કથા 5 પ્રકારે તે સૌનો આસાર, ભારત ચંપુ બાળ ભારત મહાભારત વિસ્તાર. ભારત સાર સાવંત્રી ભારત તે સૌનું આ તત્વ, નિસંશય કાવ્ય કર્યું છે જેમ દધી ધૃત સત્વ. પાંડવ ચરિત્ર શ્રવણ કરે છે પરીક્ષિત કેરો તન, જન્મે જયની 18 હત્યા થઈ ગયો પાવન. તેવો મહિમા આ કથાનો વાંચે સાંભળે જેહ, વૈરાગ્ય ભક્તિ પૂર્ણ પામે જ્ઞાન ગ્રહે જન તેહ. વૈષમ પાયે એની પેરે બોલ્યા સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવો આદ્ય પર્વ મહિમાય. યમુના તીરે ગામ અયોધ્યા હસ્ત સિંત્યારાય, તે રાજાને 13 રાણી પેટ નહીં પ્રજાય. રાજાની થઈ વૃદ્ધાવસ્થા તવ કર્યો વિચાર, મારી પેટ પ્રજા નહીં તો શું કરવો સંસાર. એમ જાણીને ઉઠ્યો રાજા મન ધર્યો વૈરાગ, પોપટ લીધો અશ્વે બેઠો ગરબાર કીધું ત્યાગ. પ્રભુ પુત્ર આપશે મુને ત્યારે જ આવીશ ઘેર, એવું ધારી નીકળ્યો રાજા અરણ્ય આનંદ ભેર. 7 દિવસે ગયો મહાવનમાં દીઠું વડવૃક્ષ એક, અશ્વ પોપટને ચરવા મૂકી તપ ધાર્યું ધરી ટેક. આસનવાળી માળા ઝીલી ધરતો પ્રભુનું ધ્યાન, વડની નીચે જાપ જપતો રીઝવવા ભગવાન. એ વડ ઉપર ગોવડ પક્ષી માળો બાંધી વસે વાસ, ગોવડ નર ફરવા ગયો છે પક્ષણી છે ઉદાસ. એવામાં આવ્યો ગોવડ પક્ષી પક્ષણીને પૂછે પેર, આટલી વેળા ક્યાં ગયા તા મુજને ગમ્યું નહીં ઘેર. એટલે પક્ષી પક્ષણી પ્રત્યે કહે છે બધું વર્તમાન, નીચે રાજા તપ કરે છે તે સાંભળે છે કાન. સાંભળ સુંદરી સુર સભામાં ગયો હતો હું આજ, ત્યાં દેવ સભામાં એવું બોલ્યા વિશ્વામિત્ર મહારાજ. આજનો દિવસ એવો છે કે વંજા પામે પુત્ર, શાપી પ્રાણી પણ પામે પ્રજા, વાગે ભલું ગરસૂત્ર. એમ કહી ક્રીડા આરંભી પક્ષીએ તે વાર, સાંભળી રાજા રડવા લાગ્યો હું નિર્ભાગી અપાર. આજ હોત ઘેર મારે તો પુત્રની પ્રાપ્તિ થાત, હું નિર્ભાગી અહીં આવ્યો કરું મારી દેગાત. એટલે આવ્યો પાળેલો પોપટ દેખી રાયતનું રુદન, પાંખોથી આંખો લૂછી એવું વધ્યો વચન. અરે મહારાજા રાજાધિરાજા વન આવ્યા ધરી પ્રેમ, જપ તપ કરતા શું સાંભળ્યું રુદન કરો છો કેમ. રાય કહે ગોવડ પક્ષીના સાંભળ્યા વચન, આજ ઘેર હોત મારે તો નિશ્ચય પામત તન. તો પોપટ કહે મહારાજા મનમાં સિદ્ધ સંતાપો, કામ જ્વર ઉત્પન્ન કરીને વીર્ય મુજને આપો. તે તમ રાણીને જઈને આપો આજને આજ મહારાજ. તો રાજાએ વડનું પાંદડું લીધું ધારી શુભ કાજ. દડિયો બનાવ્યો કામ ઉપજાવ્યો વીર્ય કર્યું ખડિત, પછી દડિયો દીધો પોપટને લીધો પક્ષી ધરી પ્રીત. ચંચુમાં ગાલી ઉડ્યો ચાલી જળપંથ વહેલું જવાય, તેથી સિંધુ પર ઉડતો ચાલ્યો માર્ગમાં શું થાય. સુર સપાટે જોર જપાટે પોપટ પંથે પડ્યો, રાજાને ભવિષ્ય જાતા બાજ શકરો મળ્યો. એ તો અતિ જોરાવર પક્ષી પોપટ દીઠો ચક્ષ, જાણ્યું ચંચુમાં છે દડિયો તેમાં હશે કાંઈ બક્ષ. એમ સમજી પોપટ ઉપર કરવા લાગ્યો પ્રહાર, ચાંચ તણો ને પાંખ તણો ત્યાં પ્રૌઢે માર્યો માર. રુધિર વર્ણો પોપટ થયો ભાગી મનની હામ, પ્રાણ જાશે ને દડિયો જાશે બેઉ બગડશે કામ. તે કરતા હું એક બચાવું મનસૂબો એમ કીધો,
પોતાનો પ્રાણ ઉગારવાને દડિયો ફેંકી દીધો. દડિયો પડ્યો જળ વિશે, બાજ થયો નિરાશ. સિંધુમાંથી લઈ ન શકે, પોપટે મૂકી આશ. મન વિચાર્યું રાજા કેરું, હુંથી ન ભાગ્યું દુઃખ. હવે જાઉં નગરમાં, શું દેખાડું જઈને મુખ. કારજ કથળ્યું કેમ કરવું, રાજા થશે નિરાશ. માટે ત્યાં જાવું નવગટે, જાણી પૂર્યો વનવાસ. એવે વનમાં તપ સ્થળેથી ઉઠ્યો રાજકુમાર. હસ્તસેન અશ્વે બિરાજો, હર્ષભેર પાર. સપ્ત દિવસે પૃથ્વી પંથે આવ્યો પોતાને ઘેર. જોયું તો પોપટ નવ દીઠો, પૂછી રાણીને પેર. પોપટ મારો ક્યાં ગયો, તવ રાણીએ કીધો ઉચ્ચાર. આપ લઈ ગયા તે દનથી તો દીઠો નથી કો વાર. રાજાએ લલાટ હાથ મૂક્યો, મિથ્યા મરું છું મથી. ઉદ્વેગ આણું અવસ્થા, હું પુત્ર ભવિષ્યમાં નથી. એમ વાળી બેઠો રાજા રહ્યો પોતાને ઘેર. વલ્લભ કહે દડિયો પડ્યો, તેની શી થઈ પેર. કડવું બીજું. વૈશંપાએ બોલિયા છે, સાંભળને તું રાય. દડિયો પડ્યો દરિયા વિશે, તેની શી ગત થાય. સમુદ્ર જળમાંથી એક મચ્છા નીકળી આવી બાર. બક્ષ જાણી દળિયામાંથી વીર્યના ઘૂંટ ભર્યા 2 વાર. તે દિવસના યોગે કરીને ગર્ભ રહ્યો બેવકૂખ. દિવસે દિવસે ગર્ભ વધે છે, પ્રભુ લીલા કહો મુખ. એમ કરતા 10 માસ થયા, મચ્છથી ગર્ભ ન ખમાય. હલાય ચલાય નહીં મન ધાર્યું, તણાઈ યમુનામાં જાય. તણાતી આવી અયોધ્યા નગરે, ઢીમરે નાખી જાળ. તેમાં તે તો ભરાઈ ગઈ, ઢીમરે કાઢી તત્કાળ. જાણ્યું કે આ મચ્છા છે બહુ ભારે, નીકળશે કાંઈ ધન. એમ જાણી ઉચકીને લાવ્યો પોતાને ભોવન. પોતાની નારીને પાસે બોલાવી, ખડગ લીધું હાથ. મચ્છતણા 2 ભાગ કીધા, નર નારી રહી સાથ. ઊભા ચિતળિયા માછલી કેરા, કીધા છે જે કાળ. મનુષ્ય જાતિ સુંદર સ્વરૂપે, બેવકૂખમાં 2 બાળ. જીવતા જીવતે રડવા લાગ્યા, ઢીમર વિસ્મય થાય. આ મચ્છને પેટે મનુષ્ય જાતિ, પ્રભુ લીલા શું કળાય. એટલે બોલી માછીની નારી, લઈ લ્યો બેવકુમાર. આપણે પેટે પ્રજા નહોતી, પણ કૃપા કરી ગિરતાર. ઢીમર કહે રાય આપણો તપ કરવા ગવન. થાકીને છેવટે પાછો આવ્યો, પણ પામ્યો નહીં તન. જેને જોઈએ તેને ન થયા ને મચ્છને મનુષ્ય દેહ. આપણે રાખીએ બંને બાળક, આનંદ ઓછવ એહ. પણ આ વાત જાણશે જગત, જાણી જશે ભૂપાળ. આપણને બોલાવી દંડ દેશે, કહેશે કોના આ બાળ. માટે પ્રથમ જાહેર કરીએ, પછી નહીં ચિંતાય. એમ જાણી મચ્છના ચિતળિયા લઈ ગયા સભામાય. હસ્તસેનની પ્રત્યે ઢીમર મુખ વધ્યો વચન. મહારાજ એક કૌતુક થયું છે, મચ્છનું મુજ ભોવન. રાજા પ્રધાનને સકળ સભા જોઈએ વિસ્મય થાય. મચ્છને પેટે મનુષ્ય જાતિ, આ તે શું કહેવાય. નથી બનાવટ ઈશ્વર કૃતિ, તેમાં નહીં સંદેહ. વિદ્વાન બ્રાહ્મણને બોલાવો, નિશ્ચય કરીએ. રાજાએ તેડ્યા શાસ્ત્રી વેદાંતી, જોશી પુરાણી પૂરા. મણિશાસ્ત્રના કુશળ જ્ઞાની, અનુભવી ન અધૂરા. સભામાં સર્વેને બેસાડ્યા, રાય વધ્યો વચન. મચ્છને પેટે મનુષ્ય જાતિ, કેમ થાય ઉત્પન્ન. જ્ઞાન નિહાળો સંદેહ ટાળો, એમ કર્યો ઉચ્ચાર. સક્કળ બ્રાહ્મણે વિદ્યા વડે ત્યાં પૂર્ણ કર્યો વિચાર. સર્વેના સમજ્યામાં આવ્યું, રાય તણા ફરજન. પણ ભૂપને કહીશું તો ક્રોધાતુર થઈ કરે વિઘન. એમ જાણી કોઈ મોઢે ન બોલ્યા, સમજી રહ્યા સંસાર. મૂંગા થઈ બેસી રહ્યા, તો વાર થઈ ઘડી 4. એટલે રાજા અતિ અકળાયો, પણ પૂરણ પેઠો વેમ. ઊભા થઈ વિપ્રોને પૂછ્યું, ઉત્તર ના દો કેમ. અભણ આવી શું ભેગા થયા છો, રાખ શરીરે ચોળો. લંગોટી વાળી વને સીધાઓ, પોથા પાણીમાં બોળો. નીકળો મારા નગરમાંથી, રાય અતિશય રૂઠ્યો. એટલામાં એક તમો ગુણી બ્રાહ્મણ બોલી ઉઠ્યો.
લે રે રાજા ઉત્તર આપું, ધરીશ નહીં દિલ દુઃખ, બંને બાળક તારા છે જો તુજ સરીખા મુખ. એવું વચન વિપ્રનું સુણી ભૂપને વ્યાપી રીસ, મિથ્યા મુજને આળ મૂક્યો છે દીના ખુશીશ. વિપ્ર વિદ્યાહીન સત્ય બોલ્યા, કર્યો નહીં વિચાર, છતી નારીએ માછલી સાથે મેં ક્યાં માંડ્યું ઘર બાર. એમ કહીને ખડગ લીધું, ક્રોધમાં કાંઈ ન સૂજે, સકળ સભામાં બ્રાહ્મણ સગડા થરથર થરથર ધ્રુજે. વિનાશ થાશે ને જીવ જાશે, આ સ્થળ કોનું ચાલે, ક્રોધી બ્રાહ્મણ બોલ્યો તેને બીજા ગોદા ગાલે. બોલીને બોળ્યો માન જ રોડ્યું, સુરે થશે ભગવાન, જ્ઞાની બ્રાહ્મણોએ તે સમય ત્યાં ધર્યું નારદનું ધ્યાન. નારદ આવ્યા વિપ્ર બચાવવા, નિહાળે સભાનો સાથ, હા હા કહીને નારદ મુનિએ ગ્રહ્યા રાજાના હાથ. કેમ વિપ્ર પર હાથ ઉપાડે, પાપ લેવા ભૂપાળ, રાય કહે મેં પ્રશ્ન પૂછ્યો તો મુજને મૂક્યું આળ. નારદ કહે ન હોય જૂઠું વિપ્રતણું વચન, પુત્રને માટે તું તપ કરવા ગયો હતો મહાવન. ત્યાં ગુવળ પક્ષીની વાત સુણી તે તો કલ્પાંત કીધું, પોપટના કહેવા થકી તે દળિયામાં વીર્ય લીધું. લઈને પોપટ જાતો તો સિંધુને પંથસાર, માર્ગમાં બાજે દળિયો પડાવ્યો સમુદ્રમાં તે વાર. પોપટ નિરાશ થઈ ગયો વનવાસ પૂર્યો નેટ, દળિયાનું વીર્ય મચ્છે પીધું ગર્ભ રહ્યા તો પેટ. તે માછલી અહીં આવી તણાતી, સાંભળ રે ભૂપાળ, બે ભાગમાં છે મનુષ્ય દેહી, બોલે કોના બાળ. એટલે રાજા થયો ઝંખવાણો, ઉતરી મનની રીસ, અપરાધમાં રોક્ષમા કરો સૌ વિપ્રોને નમાવ્યું શીશ. આજીજી કરી દક્ષિણા આપી વિપ્ર થયા વિદાય, પછી પેલા ડિમ્મર પ્રત્યે બોલ્યા હસ્તસેન રાય. જો ડિમ્મર બેઉ બાળક મારા તું જા તારે ઘેર, માછી કહે વાહ મારા જા કંગાલ પરશો કેર. હતા તમારા તો જમનામાંથી કાઢવા ન આવ્યા કેમ, અધર્મ કરી લેવા હોય તો લઈ લ્યો એમને એમ. રાજા કહે તારું દિલ દુભાવી મારે ન જોઈએ પુત્ર, તારે નિશાસે સુખી ન થાવું વાગે નહીં ગરસૂત્ર. મારે પેટ પ્રજા નથી તે મોહ ધરું મને એવો, ડિમ્મર કહે અરે મહારાજા હું પણ છું તમ જેવો. તમ પેઠે મારે પણ નથી તનયા તન, રાય કહે તારે છોકરા શું કરવા લે તુજને દઉં ધન. ડિમ્મર કહે સુણ મહારાજા નથી અમે કાંઈ કાલા, ગૃહસ્થ હો કે ગરીબ હો પણ છોકરા સૌને વાલા. દ્રવ્ય મારે નથી જોઈતું ને પુત્રને કાજે અદાપો, બે બાળક મને મારા દો ઝૂંપડી મારી આપો. રાજા કહે ગભરાતો નહીં તું તેડ્યા પ્રમાણિક જન, પંચ સ્થાપી તે પંચ પ્રત્યે રાય વધ્યો વચન. આ મચ્છને પેટે બે છે બાળક મારા વીર્યના સાર, ડિમ્મર ડુંડી લાવ્યો જળમાંથી એ પણ છે હકદાર. રૂડી રીતે પ્રભુ પ્રીતે કષ્ટ બેઉ ના કાપો, તમારા પંચની ધ્યાનમાં આવે ઇન્સાફ એવો આપો. તવ પંચે મળી ન્યાય કીધો દીધો રાયને તન, રાજાને કહ્યું ડિમ્મરને ઉપર આપો ધન. તવ રાજાએ પુત્ર જ લીધો પંચતણું વેણ સ્થાપ્યું, દીકરી આપી ડિમ્મરને દ્રવ્ય ગણેરું આપ્યું. ડિમ્મર પણ પ્રસન્ન થઈ ગયો પોતાને ઘેર, ઉલ્મુખ નામ જ પુત્રનું પાડ્યું રાજાએ રૂડી પેર. માછીને પુત્રી મળી તે રૂપરૂપની અંબાર, નરનારીએ વિપ્રને પૂછી મચ્છગંધા ધર્યું નામ. દિવસે દિવસે થાય મોટી થઈ ગુણવંત અપાર, પણ પિતા પરણાવતો નથી વર્ષ થઈ ગયા 12. પરણાવવા પ્રીત નહીં થઈ ગયો કન્યાકાળ, વ્યાસવલ્લભ એમ ઓચરે શું કર્તવ્ય ગોપાળ. કડવું ત્રીજું. વૈશંપાએ બોલિયા તું સુણ પરીક્ષિત તન, મચ્છગંધાને માતા પિતા સૌ સુતા પોતાને ભોવન. વૈશંપાએ બોલિયા તું સુણ પરીક્ષિત તન,
મચગંધાને માતા પિતા સૌ સુતા પોતાને ભોવન. શયન કીધું છે સુખ સારું, નિંદ્રા થઈ ભરપૂર. તેવે સમય મધ્યરાત્રિએ આવ્યા ત્યાં પારાસર. ડિમ્મરને દ્વાર પોકાર કીધા, સાંભળી ડિમ્મર રૂઠ્યો. કોણ છે સાચો શત્રુ અત્યારે, એમ બડબડતો ઉઠ્યો. બારણે આવ્યો મહાક્રોધ લાવ્યો, તિચકારે જેમ તેમ. બોલ્યો બ્રાહ્મણ બૂમો પાડી, મને જગાડ્યો કેમ. તો પારાસર એમ બોલ્યા, સાંભળ મારા વીર. તપ કરવા જાવું છે મારે, જમુનાને સામે તીર. નાવ વિના ન જવાય માટે વધુ આશીષ વાણ. નાવ વડે મૂકી આવ મને તો પ્રભુ કરે કલ્યાણ. તવ ડિમ્મર કહે મધ્યરાત્રિએ મૂકવા આવું તને. નૌકા છોડી જળવાટ આવું, શું આપે છે મને. પારાશર કહે ધનમાલ લેવા આશા રાખે તે ખોટી. પૈસા પૂંજી પાસે નથી, લે આપું લંગોટી. ડિમ્મર કહે વાળીને માંગી ખા, કષ્ટ તારું નહીં કાપું. તવ ઋષિ કહે રહેવા દે લંગોટી, તુમડું મારું આપું. તવ ડિમ્મર કહે ફોડ લલાટે, વિપરીત બુદ્ધિ રૂઠી. એવા હોંકારા સાંભળીને મચગંધા ત્યાં ઉઠી. શું છે આ તોફાન કહેતી આવી મંદિર બાર. ઋષિને નજરે જોયા તવ કીધો નમસ્કાર. પોતે પિતાને વારવા લાગી, હવે કરો ક્ષમાય. બ્રહ્મવેતા બ્રાહ્મણ એ છે, કટુ કાંઈ ન કહેવાય. ડિમ્મર કહે સામે તીરે, ક્યાં મૂકવા હું જાઉં. મચગંધા કહે આજ્ઞા દો તો જઈને મૂકી આવું. એમ કહીને આજ્ઞા લીધી, વાંસળો ઝાલ્યો હાથ. ચાલો ઋષિજી મૂકવા આવું, આવો તમો મુજ સાથ. એમ કહી સંગ લઈ ચાલી આવ્યા એ જમના તીર. નૌકા છોડી બેસાડે ઋષિને, પોતે બેઠી ધરી ધીર. નૌકા હંકારી જળપંથ જાતા, શું નીપજ્યું તે ઠામ. પૂર્વતણા પ્રારબ્ધ યોગે ઋષિને પ્રગટ્યો કામ. મચગંધા પર થઈ કુદ્રષ્ટિ, ગ્રહ્યો કન્યાનો હાથ. તવ કન્યા કહે અરે મહારાજા, વિચાર કરો દિલ સાથ. ઋષિ કહે ઈચ્છા કર પૂરણ, તનમાં પ્રગટ્યો તાપ. હા ના કહીશ ને કંઈ બોલીશ તો દઈશ તુજને શાપ. એમ કહીને કામ આરંભ્યો, કામ નિવૃત્ત થયો નેટ. પ્રભુ ઈચ્છાએ મચગંધાને ગર્ભ રહ્યો તવ પેટ. એટલામાં સામે તીર પહોંચ્યા, પસ્તાયા ઋષિ મન. અરે રે મને આ ક્યાં સૂઝ્યું, વ્રત થયું છે દન. એમ કહી ઉતરીને ચાલ્યા, કન્યા કહે ઓ નાથ. હવે મને મૂકી ક્યાં જાશો, કહીને ઝાલ્યો હાથ. ઋષિ કહે હું ભૂલ્યો ચૂક્યો નથી તારો ખપ. અરણ્યમાં જાઉં છે મારે, કરવા પ્રભુનું તપ. કન્યા કહે હું સાથે આવું, ન જાઉં બાપને ઘેર. ગર્ભ રહ્યો તે વાત જાણે તત, મારે મુજને ઠેર. ઋષિ કહે મારો આશીર્વાદ છે, નહીં મારે તને કોઈ. ગર્ભ રહ્યો તેનો વ્યાસ નારાયણ, પુત્ર તારે પેટ હોય. તે સમય તારા અંગમાંથી ઉડશે કસ્તુરી વાસ. એમ કહીને નાઠા ઋષિ, કન્યા ગઈ ના ઉપાસ. નૌકામાં બેસી ઘેર આવી, ન કહી કોઈને વાત. એમ કરતા 5 માસ થયા તો ગર્ભ થયો પ્રખ્યાત. માતા પિતાએ પેર પૂછી, કન્યા કહે ધાર્યું ધર્મ. ઋષિને ગઈ મૂકવા, નડ્યું ધર્મ કરતા કર્મ. ક્રોધ ન કરશો તાત મારા, મૂકી આવો મને વન. ભવિષ્યમાં હશે તેમ થાશે, નથી હું તમારી તન. તવ ડિમ્મર વનમાં મૂકી આવ્યા, રહી અબળા એક ચિત્ત. પર્ણકુટિકા બાંધીને વસી, ધરી પ્રભુ પર પ્રીત. વનફળ ખાઈને દિવસ કાઢે, એવે થયા 10 માસ. એટલે પેટે પ્રસવ થયા વિષ્ણુ વેદ વ્યાસ. અવતર્યા તેવા ઓર ભરેલા, નાઠા તેણી વાર. મચગંધા પુત્રને જાતા દેખી કર્યો પોકાર. હે પુત્ર પાછા પધારો, સાંભળો માતાની વાત. મળ્યા વિના તમે ચાલ્યા જાઓ તો પારાશરની આણ. તવ વેદ વ્યાસ પાછા આવ્યા, માતા વદી વચન. જનેતાને જંગલમાં મૂકી, સીધાવો તન. વ્યાસજી વધ્યા સાંભળ માતા, હું નિજ તુજ કુમાર. જગતના જીવોના કલ્યાણ કારણ, મેં તો લીધો અવતાર. પુસ્તક રચું વિવિધના, તે વાંચી સાંભળે કોઈ. તો કળયુગમાં કુબુદ્ધિના ભગવંતને વશ હોય. માટે માતા જવા દે મને, હવે સગાઈ નહીં તારી. મચગંધા કહે આ શું બોલો, કોણ ગતિ થશે મારી.
વ્યાસજી કહે થોડે દાડે દુઃખની શાંતિ થશે, ક્ષત્રિય નંદન રાજવંશી તમોને વરી જશે. ત્યાં તમને દુઃખ પડે કો વેળા, તવ ધરજો મમ ધ્યાન, આવીને કષ્ટ જઈશ ભાગી વચન સત્ય સમાન. એમ કહી વ્યાસજી ચાલ્યા ઓર ભર્યા જેઠામ, એ ઓરમાંથી ગંગા નીકળી ઓર ગંગા પડ્યું નામ. વ્યાસજી ગયા નર્મદાજીમાં જળવચ પૂર્યો વાસ, મચગંધા રહી એકલી ઉડે કસ્તુરી વાસ ચોપાસ. તેને વરી ગયો રાજા તેની કહું કથાય, સમુદ્રનો અવતાર શાંતનો હસ્તિનાપુરનો રાય. પ્રથમ ગંગાને સંગ વર્યો તો ગાંગેવ તેના તન, સી રીતે ગંગા શાંતનું વર્યો તેનું કરું વિવેચન. વિવેચન કરી કહું કથા સુણો સૌ શ્રોતાય, વ્યાસ વલ્લભે મોચરે ગંગા લગ્ન મહિમાય. કડવું ચોથું. બોલ્યા વૈષમ પાએ વચન, સાંભળ જન્મે જય રાજન. એકવાર સ્વર્ગથી સુર આવ્યો અવની વિશે આતુર, સંગ લાવ્યો પોતાની નારી, નામ વિશ્વાવસુ સુખકારી. જઈ ઉતર્યો ગોરને ઘેર, ગોરાણીએ તેડ માન ભેર. કહ્યું યજમાન આજ્ઞા દીજે, તમ કારણ ભોજન કીજે. તવ વિશ્વાવસુ વધ્યો એમ, વિપ્રનું અન્ન ખાઈએ કેમ. અમારી ભ્રષ્ટ કરશોમાં બુધ, ગોરાણી કહે પીઓ દૂધ. એમ કહી ગાયે દોહી આપ્યું, પીતા પીતા અતિ હેત વ્યાપ્યું. ત્રણે લોકમાં નહીં દૂધ એવું, શુદ્ધ સ્વાદમાં અમૃત જેવું. વિશ્વાવસુ તણી જે નાર, લાગ્યો દૂધથી ગાય પર પ્યાર. પછી રાત્રિએ કીધું શયન, ગોરાણી સૂતા જુદે ભોવન. તવ વિશ્વાવસુની નારી, કંથ પ્રત્યે બોલી હઠધારી. સ્વામી દૂધવાળી જે ગાય, તેવી નથી ત્રિલોકની માયા. માટે ચોરી કરી લઈ જઈએ, ગોરને બીજી 10 ગણી દઈએ. વિશ્વાવસુએ માની વાત, રાત્રિએ ઉઠ્યા નર નારી સાથ. બેઠા માનમાં ગાય લીધી, ગયા સ્વર્ગ છાની ચોરી કીધી. એવે થયો છે પ્રાતઃ કાળ, ગોર ગયા હતા પાતાળ. તે તો આવ્યા પોતાને ભોવન, નાહી કરવા બેઠા પૂજન. માંગ્યું ગોરાણી પાસે દૂધ, શિવને સ્નાન કરાવવા શુદ્ધ. ગોરાણી ગયા દોવાને ગાય, ન દીઠીને વિસ્મય થાય. જાણ્યું કે યજમાન ગયા છાના, ચોરી ગાય થયા મસ્તાના. જય કહી સ્વામીને વાત, આવ્યો તો વિશ્વાવસુની પાત. આપણા ઘેર રાત્રિએ રહ્યા, નર નારી ગાય ચોરી ગયા. સુણી ઋષિને મન થયો તાપ, ક્રોધ કરી દીધો ત્યાં શાપ. વસુ લોકો તમે પાપે પેટ ભરજો, ભૂમિ માહી આવી અવતરજો. કરી ચોરી ગાયની મારી, તેથી થજો માનવ અવતારી. એવે અષ્ટેભાઈને શાપ્યા, જઈ નારદે સમાચાર આપ્યા. વિશ્વાવસુ તણા બંધુ સાત, તેને નારદે કહી વાત. તમ ભ્રાત લાવ્યો ગાય ચોરી, ગોરે સૌને દીધો શાપ ગોરી. પૃથ્વી જન્મ ધરીને પડશો, મનુષ્ય દેહમાં રડવડશો. દૂધનો ખાનારો દૂધ ખાય, તેમ છતાં તમોને શાપ થાય. તવ 7 બંધુઓ ચડ્યા, આવી ગોરકને રડી પડ્યા. મહારાજા મારા શાપ પાપ, વિના અપરાધે દીધો શાપ. તવ ગોરતણો ક્રોધ ભાગે, પાપ છાંટા પાડોશીને લાગે. તમે વણ અપરાધી છો જ્યારે, શાપ અનુગ્રહ કરું છું ત્યારે. અવતરજો પૃથ્વીમાં એક દન, તરત પામજો સ્વર્ગ સદન. તમ વીર વિશ્વાવસુ જેહ, ગણાદન રહેજો પૃથ્વીમાં તેહ. એમ ગોર મહારાજા ઢળ્યા, તવ 7 બંધુ પાછા વળ્યા. જઈ કહ્યા ભાઈને સમાચાર, સુણી પસ્તાયો અપરંપાર. નારીને ધિક્કારી અપાર, લીધી ગોરની ગાય તે વાર. જય લાગ્યો તે ગોરને ચરણે, સ્વામી આવ્યો તમારે શરણે. મારો અપરાધ ક્ષમા કીજે, કાંક આશીર્વાદ મને દીજે. નારીની બુદ્ધિમાની મેં જાતે, પામ્યો શાપ તમારો પ્રભાતે. તવરી જયા છે ગોર મહારાજ, શાપ મિથ્યા નહીં થાય આજ.
જાતું ભૂમિમાં અહીં અવતરજે, પણ સુકૃત સદાકાળ કરજે. તને લાગે નહીં કાંઈ દોષ, નહીં રહે હરિનો રોષ. સુણી વિશ્વાવસુ ખુશી થાય, ગાય આપીને સ્વર્ગે જાય. પછી અષ્ટભાઈઓ મળ્યા, કાં અવતરશું વિચારે વળ્યા. મનુષ્ય પેટે દેહ ન ધરાય, દેવ થઈ કેમ એમ પડાય. માટે ચાલો ગંગાને કરગરીએ, પરણે તો પેટે અવતરીએ. એમ ધારી ગયા ગંગા પાસ, કહ્યું કરગરીને થઈ દાસ. તમો વરો કોઈને નેટ, અમો અવતરીએ તમા પેટ. તવ ગંગા કહે તે કરીશું, થોડે દિવસ કોઈને વરીશું. સુણી વિશ્વાવસુ થયા વિદાય, ગંગાએ વિચાર્યું મન માય. મારે વરવું કોઈ નર સાથ, ગ્રહું સમુદ્ર કે રોજ હાથ. શંતનુને સિંધુ અવતાર, હસ્તિનાપુર રાજ્ય કુમાર. એમ જાણી પૂર્ણિમાને દન, થયું નરવરવાનું મન. લીધું 16 વર્ષનું સ્વરૂપ, વર્ષ કરવાને શંતનું ભૂપ. વીણા લીધી પોતે કરમાય, ગયા હસ્તિનાપુર છે જ્યાય. જઈ બાગમાં બેઠા આપ, કરે ગાયનના આલાપ. ઘેર સાંભળ્યું રાજાએ કાન, ઉઠ્યો ઝબકી થઈ ગુલતાન. ગયો બાગ ઉગટ મન સાથ, જઈ ગ્રહ્યો ગંગાજીનો હાથ. તમે કોણ છો દેહ રૂપાળી, મોહ પામ્યો હું તમને નિહાળી. ગંગા કહે મનુષ્યની જાતિ, કર મૂકો શુરાના સાથી. કહે સંતનું છો કોણ જાત, કોણ કંથ ને કોણ તાત. કહે ગંગાજી મસ્તક નામી, નથી માત કે તાત કે સ્વામી. એવી રાજાએ જાણી પેર, કહ્યું ચાલો અમારે ઘેર. નથી લગ્નની નારી મેં આણી, માટે વરી કરું પટરાણી. કહે ગંગાજી હું કર સહાવું, પાળો વચન તો હું આવું. રાજા કહે લ્યો વચન આપું, તમે કહો તે રીતિએ ચાલો. તવ ગંગા થઈ ગયા મગ્ન, રાયે કર્યું બીજે દિન લગ્ન. માંડ્યો ગૃહસ્થાશ્રમ સુખ નેટ, પહેલો વસુ રહ્યો ગર્ભ પેટ. ગાય ચોર્યા વિનાના છે 7, તેમાંથી જન્મ્યો એક વ્રત. ગંગા જાણે છે શાપની પેર, બોલ્યા દાસી પ્રત્યે સુખ બેર. લયા પુત્રને વસ્ત્રમાં રાખી, આવી ગંગાના જળમાં નાખી. ચાલી પુત્ર લઈને દાસી, ગઈ સંતનુ રાયની પાસ. કર જોડી રાજાને કહે છે, પુત્રને રાણી નંખાવી દે છે. તવ રાય વધ્યો મુખ એમ, કહો રાણીજી કહે તેમ. એવો ઉત્તર રાજાનો લીધો, દાસીએ જઈ ફેંકી દીધો. પછી પુત્ર બીજો થયો જ્યારે, તેને નંખાવી દીધો તે વારે. એમ નંખાવ્યા પુત્રો 7, ચાલ્યો નગર વિશે ઉત્પાત. ગોજારી રાણી લાવ્યો રાય, પાપી નગરમાં કેમ રહેવાય. ચાલો ઉચાળા ભરો સૌ સાથ, તવ રાજાએ જાણી વાત. સર્વ રૈયતને કહ્યું રાયે, રહો પ્રજા નગરની માહે. હવે એક સૂત નારીને થાય, તવે એને કરું વિદાય. તવે સર્વે રાખ્યા ઘર સૂત્ર, એવે ગંગાજીને થયો પુત્ર. ગોરની ગાય ચોરનાર જેહ, વિશ્વાવસુ જનમ્યો તેહ. તેવે રાજાએ શું ખેલ કીધો, ગંગા પાસેથી પુત્ર લઈ લીધો. તવ ગંગાજી બોલ્યા એમ, રાય પુત્ર લઈ લીધો કેમ. રાજા કહે તું નારી હત્યારી, 7 સૂત નાખ્યા મારા મારી. છતે છોકરે વાંજીયો કીધો, માટે સૂત મેં લઈ લીધો. ગંગા કહે ઓ મારા પતિ, હવે તમગે રહેવું નથી. થયા વચન વિલા કંથ, રાજા કહે આ તમારો પંથ. ગંગા કહે આપો સૂત અમને, 5 વર્ષનો કરીને દઈશ તમને. મારે સ્થાનક હું લઈ જાઉં, મોટો કરીને આપવા આવું. રાજા કહે એ મિથ્યા ફેરો, મુજ ઘેર રહીને ઉછેરો. ગંગા કહે મિથ્યા મરો મથી, થયા વચને વિલા રહેવું નથી. માટે પુત્ર આપો ભૂપાળ, માત વિના ન ઉછરે બાળ. કરું કપટ કુંવરને કોવાર, તો મમ શિષ હત્યાચાર. એવો બોલ ગંગાજીએ કીધો, તવ પુત્ર રાજાએ દીધો.
ગંગા ચાલ્યા લઈને તન, જળમાં વાસ કીધો તે દન. રમાડે ને જમાડે નીત, રાખે પૂરણ પુત્ર શું પ્રીતમ. ઉછેરે રાખી પોતાને ઠામ, ધર્યું ગાંગેવ એવો નામ. વાળે લંગોટી લે હથિયાર, નિસરે રમવા જળની બાર. એ તો નીકળી જળની બહાર, રમવા રમવા કરે વિચાર. રમે જમે ધરીને હર્ષ, એમ કરતા થયા 5 વર્ષ. પુત્ર થયો 5 વર્ષનો, એવે સમય શું થાય. ગંગા તટ રમવા ગયો, હસ્તિનાપુરનો રાય. વૈષમ પાએ એની પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય. વિસ્તારી તુજને સંભળાવું, આદિ પર્વ મહિમાય. 5 વર્ષનો પુત્ર જ થયો, ગાંગે ગંગા તન. તેવે સામે રમવાને આવ્યો, ગંગા તટરાજન. 4 ક્ષૌણી સૈન્ય સાથે, સાથે 2 પ્રધાન. નદી કિનારે રમત રમવા, ધારણ કર્યો અભિમાન. પૃથ્વી વિશે મોભ દટાવ્યો, 100 ગજ ઊંચો સાર. તે પર 9 ગજ નિશાન ગાલ્યું, રાયે કર્યો ઉચ્ચાર. 1 બાણથી નિશાન કેરા, કટકા કરે જે 3. શિરપાવ આપું તેને સારો, રીજે અંતકરણ. એટલે ઉઠ્યા સેનાપતિ, ત્યાં પોતે કીધો મનસૂબો. ત્યાં ગાંગેવ જળથી નીકળી, જોવાને અળગો ઊભો. તવ સેનાપતિએ બાણ ફેંક્યું, વાયુ વડે ગયું આડું. એટલે ઉઠી પ્રધાન બોલ્યા, પરાક્રમ મારું દેખાડું. એમ કહી એણે સર માર્યું, તે પણ આડું જાય. એટલે ઉઠ્યો શંતનુ રાજા, ભરી સભાની માય. બોલ્યો ખુખારી અહંકારધારી, બેઉ કર નાખ્યા મૂછે. તમસર સાથી કામ થાય તો, કોણ મારો ભાવ પૂછે. એમ કરીને આયુધ લીધા, પરાક્રમ મારું દેખાડો. બળ કરીને બાણ નાખ્યું, વાયુ વેગે ગયું આડું. અળગેથી ગાંગેવ જોઈ વિચાર્યું, ન તૂટ્યો નિશાન દાંડો. તાકીને બાણ મારી કીધા, કટકા નિશાનના 3. તે જોઈ રાજા વિસ્મય પામ્યો, એ છે કોનો બાળ. સંચરો સેવક ઝાલી લાવો, રાખી કરું પ્રતિપાળ. તે સાંભળીને સેવક ચાલ્યા, કહેતા દોટા હળિયો. ગાંગેવે જાણ્યું ચાલશે મુને, જઈને ગંગામાં પડ્યો. ગંગા કને જઈ કહ્યું ગંગાને, મેં એક તોડ્યું નિશાન. માટે મુજને જાલવા મોકલ્યો, સૈન્ય તણા રાજન. ગંગા કહે કોઈ નહીં હોય બીજું, આવ્યો હશે તુજ તાત. જાલવા ગયેલા સેવકે આવી, કહી રાયને વાત. તવ રાજા બહુ પસ્તાયો, ગયો પોતાને ઘેર. એવે ગંગાએ ગાંગેવજીના વર્ષ ગણ્યા ભલી પેર. જાણ્યું કે પુત્ર 5 વર્ષનો થયો છે મુજે પાસ. એના પિતાને આપી આવું, નહીં તો થશે વિનાશ. એમ જાણી વસ્ત્ર પહેર્યા, શણગાર્યો ગાંગેવ તન. આંગળીએ વળગાડીને આવ્યા, શંતનુને ભોવન. પિતા સામે સુત ઉભો કીધો, બોલ્યા મુખ ગંગાય. લ્યો પતિ પુત્ર તમ તણો, આથાવ છું હું વિદાય. શંતનુ કહે સુત ઉછેરો, આવી વસો મુજવાસ. ગંગા કહે રાખવી હોય તો, સુત ન કરો વિનાશ. સંતનુ કહે સંચરો પાછા, ગંગા થયા વિદાય. ગાંગેવજીને ઉછંગે લીધો, વેમ પડ્યો મનમાય. બોલો બેટા જ ગંગાને તટે, તું હતો કે નહીં વારો. ગાંગેવ કહે નિશાન તોડ્યું, પિતાએ પરાક્રમ મારું. સાંભળી સંતનો પ્રસન્ન થયો, આ સુત રાખશે નામ. એવે સમય ત્યાં આવી ઊભ્યા, બળવંત પરશુરામ. રાજે ઉઠી આદર કીધો, આવો શરણા શરણ. એટલે ઉઠી ગંગા નંદન, પ્રેમથી પડ્યો ચરણ. જોઈ પરશુરામ આનંદ પામ્યા, પુત્ર ગણો હોશિયાર. સંતનું રાજા સોંપી દે મુને, વિદ્યા ભણાવું અપાર. સંતનું કહે સુત તમારો, લઈ જાઓ સુખરૂપ. ગાંગેવજીને તેડીને ચાલ્યા, ગુરુજી આપ અનુપ. પોતાના મઠમાં લાવીને રાખ્યો, ભણાવી પૂર્ણ વિદ્યાય. બાણાવળી બનાવી સોંપ્યો, સંતનું રાજાને ત્યાંય. પછી રહ્યા પુત્ર પિતા, જુજવા રહેવાને મેલ. ખાય પીએ અતિ આનંદ કરે, ભોગવે છે સુખ સહેલ.
એવામાં એક દિવસ સંતનું અશ્વે બેસી ગયો વન, જ્યાં મચ્છગંધા વાસ વસે છે ત્યાં આવ્યો રાજન. એવે કસ્તુરીની સુવાસ આવી, કસ્તુરી મૃગ જાણ્યો, અશ્વ દોડાવ્યો ઝૂંપડી ઉપર, શર રાજાએ તાણ્યો. એટલામાં મચ્છગંધા દીઠી, અહો આ કોઈ નારી, રાજાએ એને પૂછવા માંડ્યું, તું છે કોની નારી? મચ્છગંધા કહે, મનુષ્ય જાતિ ઢીમ્મરની કન્યાય, અયોધ્યાનગરનો વહાણવટી છે તે મારો પિતાય. મારે માતા સાથે બન્યું નહીં, કાઢી મૂકી વનવાસ. સાંભળી રાજા આનંદ પામ્યો, બોલ્યો થઈ ઉલ્લાસ. ચાલ સુંદરી ઘેર મારે, તુને કરું પટરાણી. એવું સાંભળી રાજાની પ્રત્યે મચ્છગંધા વદી વાણી. ભલે મને પણ એમ છે ઈચ્છા, વચન શીશ ચડાવો. મમતા તમ સંગ પરણાવે તો તમ સંગ વરી આવો. તો રાજા ત્યાંથી નીકળ્યો, ગયો અયોધ્યા ધામ. ઢીમ્મરનું ઘર પૂછીને આવ્યો, ઢીમ્મરે કર્યા પ્રણામ. સંતનું કહે, તારી કન્યા વનવસી છે વાસ, મુજ સાથે તે પરણાવે તો પૂર્ણ કરું તારી આશ. ઢીમ્મર કહે, ભલે મહારાજા, વિચાર હું વર્ણવો. તમ સુત ગાંગેવ આવીને કરે વિવાહ તો પરણાવો. સાંભળી રાજા પાછો ફર્યો, પંથે કર્યો વિચાર. એ કન્યા મારે વરવી, પણ ગાંઠી આવી અપાર. પુત્ર પિતાને પરણાવો કહે, પિતાથી કેમ કહેવાય? કદાપી કહું કુંવરને તો નિર્નેવ નામો ભેજાય. કહું નહીં તો કામ ન થાય, એમ વિચારે ચડ્યો. ઘેર આવીને ઉદાસ પામી મચક વિશે પડ્યો. પ્રધાને આવીને પેર પૂછી, કેમ પડ્યા છો નાથ? સંતનું કહે, પ્રધાન મારી શું કહું દુઃખની વાત. એક કન્યા આજ દીઠી ઢીમ્મરની કન્યાય, તે વરવાની ઈચ્છા થઈ છે તેથી જીવ ગુંચવાય. કન્યાએ કબૂલ કર્યું, પણ બતાવી તાતની આડી. તેથી તેના તાત કને જઈ વરવાની વાત કહાડી. તો તે ઢીમ્મર એમ બોલ્યો, ભલે આવ્યા રાજન, પણ તમ નંદન વિવાહ કરી જાય તો હું દઉં કન્યાદાન. મુજથી કેમ કહેવાય કુંવરને પુત્ર મને પરણાવો. કહું તો કહેશે હું જ કુંવારો, મુજ કાજ શોધી લાવો. પ્રધાન કહે, ગભરાશો નહીં, કરું છું હું પૂરણ પેર. ગાંગેવજીને સમજાવી મોકલું છું તમ ઘેર. એમ કહી પ્રધાન ગયો, ગાંગેવને કહ્યું મુખ, તમારા તાતને જઈ પૂછો શું પ્રગટ્યું છે દુઃખ. સુણી ગાંગેવ સંચર્યો, પિતા કને કરજોડ. વ્યાસ વલ્લભ વદે આવ્યા પૂરણ કરવા કોડ.